ચાલો, સો આપણે ચાલુ કરીએ. ઇન્ટરમીડિયેટ ઇંગ્લિશ, ઓકે, એ આપણું ઇન્ટરમીડિયેટ છે. સૌથી પહેલા છે નાઉન, શું છે? નાઉન યસ, વોટ ઇઝ ધ મીનિંગ ઓફ નાઉન? એની વન? નાઉન મીન્સ વોટ? એની વન હેઝ એની આઈડિયા વોટ ઇઝ ધ મીનિંગ ઓફ નાઉન? નેમ નેમ ઓફ નહીં. નેમ પર્સન ઓફ થિંગ્સ. પર્સન, પ્લેસ, થિંગ્સ. વન્ડરફુલ. નાઉન મીન્સ નેમ, કોઈનું પણ નામ, કિસી કા ભી નામ, રાઈટ? તો દેર આર ફાઈવ કાઇન્ડ્સ ઓફ નાઉન વી ગોના લર્ન હિયર. ફર્સ્ટ, મા કોકોપી. એકચ્યુઅલી ઇટ ઇઝ માય એબ્રિવેશન વિચ આઈ હેવ મેડ ફ્રોમ ધી ગ્રામર. યુ વિલ નોટ ફાઇન્ડ ધીસ એબ્રિવેશન ઇન એની ઇંગ્લિશ બુક. તમને આવું એબ્રિવેશન બીજી કોઈ બુકમાં નહીં મળે. આપણું પોતાનું ક્રિએટિવિટી છે, રાઈટ? મા કોકોપી. નાઉ મા કોકોપી સ્ટેન્ડ ફોર એમ, મટીરિયલ નાઉન, એ એબ્સ્ટ્રેક્ટ નાઉન, સી કોમન નાઉન, સેકન્ડ સી કલેક્ટિવ નાઉન, એન્ડ ધીસ બી પ્રોપર નાઉન. પ્રોપર નાઉન. સભી કા શોર્ટ ફોર્મ લિયા હૈ, દેખિએ, મા એમ એ કો કો પી, મટીરિયલ, એબસ્ટ્રેક્ટ, કોમન, કલેક્ટિવ, પ્રોપર. ઇટ ઇઝ ધ મેમરી ટેકનિક. યુ કેન ઓલ્સો યુઝ ટુ રિમેમ્બર એની લોંગ ટોપિક. રાઈટ? યસ. ચલિએ, ફર્સ્ટ હમ સીખેંગે મટીરિયલ નાઉન. મટીરિયલ નાઉન. યસ, મટીરિયલ યુ કેન સે અનકાઉન્ટેબલ નાઉન્સ. એન્ડ મટીરિયલ ઇટ ઇઝ ધી રો મટીરિયલ ઓર રો થિંગ્સ વિચ હેલ્પ્સ ટુ મેક ધ ફાઇનલ પ્રોડક્ટ. લેટ સે ફર્નિચર. If you want to make table or chair of wood, so you require wood. So wood is the material. If you want to make any gold ornament, so gold is the material, right? So there are many materials we're going to learn and understand here. See, I have written many examples in our book because you can learn more words and you will also come across with the correct sentences. Accurate sentences without grammar error, right? Without grammar error. So first, chain of gold are stronger than chains of iron. So here the gold is material now. Okay, gold is the material now. And iron also, right? So gold is used, it is raw form to make different things like gold of chain. Gold is the raw material, chain is the final product. All right? So કોઈ ભી વસ્તુ બનાવવા માટે આપણે જે રો મટીરિયલ જોઈએ છે, જે હાર્ડ ફોર્મમાં છે પણ કાઉન્ટ ના કરી શકીએ, એને કહેવાય મટીરિયલ. ધ સેકન્ડ, અંજલિ વાંચો સેકન્ડ. ઇન ધ ડીપેસ્ડ વોટર ઇઝ ધ બેસ્ટ. Yes, so અહીંયા વોટર ઇમટીરિયલ નાઉન. Then રિશિક વાંચો થર્ડ નંબર. અ ફ્રેશ કોટ ઓફ પેઇન્ટ કેન ટ્રાન્સફોર્મ અ રૂમ. પેઇન્ટ, પેઇન્ટ આપણે કલર કરીએ છીએ વોલ ઉપર, એ રાઈટ, ઇટ ઇઝ અ મટીરિયલ. ચલો ભવે, ફોર્થ વન. ધ લિટલ બર્ડ ઇઝ ઈટિંગ અ ગ્રેન ઓફ રાઈસ. સો હિયર ધ રાઈસ ઇઝ ધ મટીરિયલ. સો યુ વિલ ફાઇન્ડ ધીસ ઓલ ધ હાઇલાઇટેડ વર્ડ્સ, ગ્લાસ, X, yes. Iron, copper, iron, aluminium, silver, aluminium, diamond, perfume, copper, diamond, perfume, rubber, and rocks, plastic, butter, fiber, plastic, cement, coal, cloud. Those all are material now, which used to make the another yes. product or other product. Okay? Yes. Understood, Anjali? Yes. જેમ કે તમારો સ્વેટર છે, સ્વેટર શેનાથી બનેલું છે? નહીં ખબર. વૂલ, ઉન, રાઈટ? સો વૂલ ઇઝ ધ મટીરિયલ. ઓકે, વી યુઝ કોટન ક્લોથ, સો કોટન ઇઝ ધ મટીરિયલ. વી યુઝ પ્લાસ્ટિક બોટલ, સો પ્લાસ્ટિક ઇઝ ધ મટીરિયલ. ઓલરાઈટ, વી હેવ કીઝ, ચાવી, તો ચાવી આયર્ન થી બને છે, લોખંડથી, તો આયર્ન ઇઝ મટીરિયલ. આપણે વાસણો યુઝ કરીએ છીએ, વેસેલ્સ, યુટેન્સિલ્સ, સો ધોઝ આર મેડ ઓફ સ્ટીલ, સો સ્ટીલ ઇઝ મટીરિયલ. અન્ડરસ્ટુડ અંજલિ? એટલે કે જે વસ્તુથી જે બનેલું હોય એને જે વસ્તુ બને, ફાઇનલ પ્રોડક્ટ બનાવવા માટે રો મટીરિયલ જોઈએ, હાર્ડ મેટલ, અનકાઉન્ટેબલ કહેવાય મેટલ.
ओके मटेरियल नाउन. नाउ यस एब्स्ट्रैक्ट नाउन. अंजलि वहां से एब्स्ट्रैक्ट डेफिनेशन नाउन. एब्स्ट्रैक्ट नहीं. एब्स्ट्रैक्ट नाउन इज इक्वल टू डिनोटेड क्वालिटी, एक्शन आइडल, आइडिया, फीलिंग, कॉन्सेप्ट, स्टेट, इमोशनल, इमोशन. इमोशंस, सो इट डिनोट्स, नॉट डिनोटेड, डिनोट्स. डिनोट्स डिनोट्स. એટલે બતાવે છે, સૂચવે છે. ડિનોટ્સ ક્વોલિટી, એક્શન, આઈડિયા, ફિલિંગ્સ, કન્સેપ્ટ, સ્ટેટ, ઇમોશન્સ. સો એવી વસ્તુ કે એવી ફિલિંગ્સ જે આપણને ફીલ થાય છે કે જે છે પણ આપણે એને ટચ પણ નથી કરી શકતા અને એને અમૂર્ત રૂપમાં છે, મૂર્તમાં નથી એટલે મૂર્તિના ફોર્મમાં નથી, અમૂર્ત છે, રાઈટ? જેમ કે જો પહેલું એક્ઝામ્પલ વાંચો અંજલિ. અ મધર્સ લવ ઇઝ એટર્નલ, ઇટર્નલ, એટર્નલ. ઇટર્નલ. એનો જે પ્રેમ છે એ હંમેશા જીવિત છે, ક્યારે મરતું નથી. સો હિયર લવ ઇઝ ધી એબસ્ટ્રેક્ટ નાઉન. ફિલિંગ્સ છે, રાઈટ? ચલો ભૌમિક નેક્સ્ટ વાળા પડો. પીસ ઇઝ ઇસ નેટલ ફોર સર્વાઈવલ. એસેન્શિયલ. એસેન્શિયલ. પીસ એટલે શાંતિ, રાઈટ? તો શાંતિ જીવવા માટે જરૂરી છે. એસેન્શિયલ એટલે જરૂરી. આપણે બેઝિકમાં શીખી ગયા એસેન્શિયલ સ્લેંગ વર્ડ, રાઈટ? એસેન્શિયલ એટલે જરૂરી. યસ. તો સર્વાઈવલ એટલે પોતાને જીવિત રાખવા માટે. પોતાને જીવિત રાખવો હોય તો આપણે શાંતિથી રહેવું પડે. તો જંગલની રાજમાં શું હોય, એક એનિમલ બીજાને ખાય ને બીજો એનિમલ બીજાને ખાય, રાઈટ? તો એમાં શાંતિ ના મળે. ચલો થર્ડ વર્ડ રિસેક કરો. પ્રાઇડ હેઝ લેડ ટુ ડાઉનફોલ ઓફ મેની માઇટ મેન. માઇટી મેન. What is the meaning of Mighty. this sentence? જળનામાં ઘણા લોકો. એ ભૌમિક ભંગ, રુકો રુકો, રિસીકો ટ્રાન્સલેટ કર. આપ ટ્રાન્સલેટ કર, મનમાં રાખો. રિસીકભાઈ સર નો યાદ આઈડિયા? નથી આ રહા. ચલો ભૌમિક તમે બનાવો. સર જળનામાં ઘણા લોકો એટલે ગાઈડ ઝરણામાં. ઝરણું ક્યાં છે અહીંયા? સર ડાઉન ફોલ યાની ઝરણા. એ ભાઈ કુછ ભી કુછ ભી. નહીં બોલ અંજલિ. નહીં ખબર. નહીં ખબર, મુજે નહીં પતા હૈ, મત પૂછો. ચલો પૂછો. જો પ્રાઇડ એટલે અભિમાન. ઓકે, પ્રાઇડ એટલે અભિમાન. સો પ્રાઇડ એટલે વગર કામનું અભિમાન. ડાઉનફોલ એટલે પતન. આપણું પતન થાય છે, હંમેશા આપણું પતન થાય છે. ઓફ મેની પતન માઇટી મેન. મતલબ પતન મતલબ ખતમ, ગુજરાતીમાં પતન, ખતમ. ચલો માઇટી, ખતમ. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ માઇટી? માઇટી રાજુ કોણ કાર્ટૂન જોવે છે? હોશિયાર. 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 ઓકે માઇટી રાજુ. ઋષિક, છોટા ભીમ. અંજલિ, છોટા ભીમ. નહીં, માઇટી એટલે તાકાતવર. સર આઈ ડોન્ટ લાઈક કાર્ટૂન. વેરી ગુડ. માઇટી મીન્સ તાકાતવર. સુપરમેન, નોટ સુપરમેન બટ તાકાતવર. હોશિયાર, ચતુર એન્ડ સુપરહ્યુમન. સો જેટલા પણ તાકાતવર લોકો હતા અભિમાનના કારણે એ લોકોનું પતન થયું છે, એનો મતલબ એ, રાઈટ? કે તમે ભલે તમે કેટલા પણ તાકાતવર હોય, ગમે તેટલા પૈસા હોય કે ગમે તેટલું તમારી પાસે નોલેજ હોય, પણ જો તમારામાં અભિમાન આવી ગયું તો તમારું પતન ખતમ થવું નિશ્ચિત છે. ઘમંડ મતલબ હે ને સર? સોરી, ઘમંડ આઈ જવું. યસ, ઘમંડ આઈ જવું. ડોન્ટ બી ઘમંડી. યસ. ઓબ્સ્ટ્રેક્ટ નાઉન મે હે કે એન? ઇસમે પ્રાઇડ હે, વો હે એબ્સ્ટ્રેક્ટ નાઉન, મતલબ અભિમાન. વિચ કે નહીં નેવર સર, બી. યે સર ડેફિનેશન મે ક્યા આયા? નહીં, ડિનોટ્સ અભી મતલબ ક્યા બતાતા કહેના ક્યા ચાહતા હે? એસા કહેના યે ચાહતા હે કે ઇસમે એસે ભી નામ હે જો ઉસકો હમ ટચ નહીં કર સકતે, દેખ નહીં સકતે, સિર્ફ ફીલ કર સકતે. जैसे कि प्राइड, अभिमान. आप बोल सकते हो कि इसका एक किलो अभिमान है, क्या उसका राउंड शेप में अभिमान है, ऐसा बोल सकते हो? नहीं, नहीं. शेप होता है ना, वजन होता है ना, कुछ भी होता है. तो उसको हम फील कर सकते हैं. हम नहीं बोलते तो जाने तो ना, बहुत अभिमान है, किसी से बात भी नहीं करता. स्कूल में होते हैं ना कोई सर टीचर, इतना अभिमान है किसी को जवाब भी नहीं दे सही से, कितने बार पूछते फिर भी, राइट? सो दैट्स द थिंग. चलो अंजलि नेक्स्ट वन. एंजर कैन रेन मेनी गुड things. एंगर. एंगर एंगर.
can ruin many good things. is गुस्सो એ છે ને કોઈ પણ સારી વસ્તુને પતન કરી નાખે છે. રૂઈન એટલે પતન કરવું, ખરાબ કરવું, રાઈટ? સો ક્યારે પણ ગુસ્સો નહીં કરવો. ચલો ઋષિક, નેક્સ્ટ વન. યહાં પે એંગર હૈ જો હાઈલાઇટેડ વર્ડ, વો હૈ અપના એબસ્ટ્રેક્ટ નાઉન. ઓકે ચલો ભૌમિક, નેક્સ્ટ વન. ઓનેસ્ટ ઇઝ ધ બેસ્ટ પોલી. ઓનેસ્ટી બેટા, ઓનેસ્ટી ઓનેસ્ટી હે, હા ધ બેસ્ટ ઓનેસ્ટી. પોલિસી. સો ઓનેસ્ટી મતલબ પ્રામાણિકતા, વો હમારી અચ્છે માં અચ્છા ગુણ હૈ. પ્રામાણિકતા. યસ, પ્રામાણિક. હુ નેવર ચીટ્સ વિથ એની વન, જો કભી કિસી કા ચીટિંગ નહીં કરતા, જો હમેશા સચ બોલતા હૈ, ઇટ ઇઝ કોલ્ડ ઓનેસ્ટ, રાઈટ? ઓનેસ્ટ મેન બોલતે ના, યે ઓનેસ્ટ યસ, મેન હે. ઓનેસ્ટી એક ગુણ હો ગયા. ઓકે સો જો ભી ઓનેસ્ટ હૈ વો હમેશા વો અચ્છા ગુણ હોતા હૈ. ચલો ઋષિક, નેક્સ્ટ વન. ब्रेवरी इज अ रेयर ट्रेट. ट्रेट, ब्रेवरी मतलब क्या होगा? ब्रेवरी ब्रेवरी मतलब अंजलि, भूमि, समझदार, होशियार, ना ताकतवर, ना ताकतवर, ना, नहीं, ब्रेवरी इतने माइंडेड बहादुर, माइंडेड बहादुर ઇટ થયું ને તાકાતવર. ના, તાકાતવર ઇઝ ડિફરન્ટ. તાકાતવર પણ જરૂર નથી, બહાદુર હોય બરાબર. બહાદુર એટલે અલગ વસ્તુ થઈ ગઈ. કોઈ ગમે તેટલો પહેલવાન છે પણ એને અંધારામાં ડર લાગતું હોય તો એ બ્રેવરી ના કહેવાય, રાઈટ? અબ એટલે માય પણ કામલો હોય, બહાદુર અને તાકાતવર અલગ અલગ કે છે. યસ, બિચારા એકદમ સુખ લકડી હોય પણ એ તો ગમે ત્યાં પહોંચી જાય ગમે ત્યારે, એને બહાદુર કહેવાય. અચ્છા હા, બહાદુર અને તાકાતવર, યસ. હા સો બહાદુર બરાબર. એટલે એ બહાદુરી એ બહુ ઓછા લોકોમાં જોવા મળતો ગુણ છે. રેર એટલે બહુ ઓછા લોકોમાં, ટ્રેટ એટલે કોઈનામાં જોવા મળતો ગુણ કે લક્ષણ. ઓકે, આપણે આપણે બહાદુર બનવાનું, અંજલિ, ઋષિક એન્ડ ભૌમિક. ઓકે, બહાદુર બનવાનું, ડરવાનું નહીં કોઈ વસ્તુથી. ડર ગયે સમજો લે, મર મર નહીં જાઓગે, લે જાઓ. ગયે. હા એ તો ડાયલોગ હે ને. હા, વો પિક્ચર મેં હૈ. સો ડરના નહીં હૈ કભી કિસી સે, ના કોઈ સબ્જેક્ટ સે, ના પેપર સે, ના કોઈ ઇન્સાન સે. ઠીક હૈ, ગલતી હૈ તો માન લો ઓર ફેસ કરો, ડરના નહીં. યસ. ચલો નેક્સ્ટ વન, અંજલિ વાંચો. અ લિટલ નોલેજ ઇઝ અ ડેન્જરસ થિંગ્સ. શું થાય એનો મિનિંગ? ઓછું નોલેજ એ ડેન્જરસ છે. બરાબર છે, ખતરનાક છે. અહીંયા જેટલા પણ હાઇલાઇટેડ વર્ડ છે ને, એન્ગર, ઓનેસ્ટી, બ્રેવરી, નોલેજ, એ બધા એબસ્ટ્રેક્ટ નાઉન છે, રાઈટ? એટલે તમે કોઈ પણ વસ્તુ પૂરું કરો, શરૂ કરો ને, હંમેશા પૂરું કરો, અડધામાં ક્યારેય ના છોડો, કેમ કે એ બહુ ડેન્જરસ છે. કેમ કે અડધું નોલેજ ક્યાંય નહીં કામમાં આવતું, ઉપરથી પૈસા, એનર્જી, ટાઈમ બધું વેસ્ટ થાય છે, કોઈને તમે હેલ્પ પણ નહીં કરી શકો. એટલે સ્પોકન ઇંગ્લિશ ક્લાસ તમે ચાલુ કર્યો, કોઈ પણ રીતે પૂરું કરવાનું. તો અહીંયા જેટલા પણ છે, બ્રેવરી, નોલેજ, બ્રિલિયન્સ, ડિસ્પેર, કામ, વિઝડમ, હેટ, હેટ. ઇન્ટિગ્રિટી, જસ્ટિસ, પ્લેઝર, ડિલાઇટ, આ બધા જ શું છે? એબસ્ટ્રેક્ટ નાઉન્સ. ડિલાઇટ યાની ક્યા હતા? ડિલાઇટ યાની ખુશી, અચ્છા લગના. ડિલાઇટ મતલબ ખુશી, અચ્છા લગના. ચલો, કિસકે પાસ ડિક્શનરી હૈ ઘર પે? વેરી ગુડ ઋષિ. મેરે ભૌમિક, પાસ ભી અપન. શબ્દો હૈ હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ મિક્સ હૈ ઓર ઇંગ્લિશ ટુ ઇંગ્લિશ હૈ. વેરી ગુડ ભૌમિક. મેરે પાસ ઇંગ્લિશ ટુ ઇંગ્લિશ હે સર, પણ અંદર રખી સ્ટોરરૂમ નિકાલો અંજલિ માં. બેન, અભી જ નીકળ. કે મારી મતલબ કલ મારી નિકાલ પાસે દે. ફોન ફોન માં છે, માં નહીં બેટા, આવી રીતે હવાની જો. માં દેખાય ઇવી નથિંગ. ડિક્શનરી? ડિક્શનરી ના, દેખાય છે? હા, દેખાય દેખાય. કેમ્બ્રિજ એડવાન્સ લર્નિંગ લર્નર્સ ડિક્શનરી. આ કેમ્બ્રિજ ની છે, તમે ઓક્સફોર્ડ ની પણ લઈ શકો. આ તો ઇંગ્લિશ ટુ ઇંગ્લિશ છે, તમે ઇંગ્લિશ ટુ ગુજરાતી પણ મળી જાય, ઇંગ્લિશ ટુ હિન્દી પણ મળી જાય. જો તમે લોકો છે ને એક ભાષા શીખો, ક્યાં ગયો ઋષિક, ક્યાં ગયો? યસ સર. ઓકે, જો તમે લોકો છે ને એક ભાષા, લેંગ્વેજ શીખો છો, આ બધું જમે તે શીખી રહ્યા છો ને, એ બુલેટ્સ નું કામ કરે. શેનું કામ કરે? બુલેટ્સ. બુલેટ
ગન છે, ગન એ આપણી ડિક્શનરી છે, ગોલી. ગોલી, યસ, ડિક્શનરી. હવે તમે, હા, વેરી, આ તો સ્પોકન ઇંગ્લિશ નો કોર્સ છે બેટા ઋષિક, યસ સર, પણ ડિક્શનરી પણ મિક્સ છે અંદર, પણ આમાં બહુ ઓછા વર્ડ્સ હશે. બીજી ઓક્સફર્ડ ની પણ પડી છે મારી જોડે. હા, તો એ યુઝ કરો. સો આપણું જે વર્ડ છે ને, એ આપણું જે ડિક્શનરી, એ આપણે ગન ની જેવું કામ કરે. તમે આ બધું શીખો, પણ જયારે અપ્લાય કરવાનું હોય, ગન જ ના હોય તો શું કરશો? વર્ડ્સ ના હોય તો, વર્ડ નો મિનિંગ ખબર ના પડે તો, ગ્રામર રૂલ્સ પણ આવડી ગયા તમે, અમુક સ્પેલિંગ આવડી ગયા, પણ અમુક ના સ્પેલિંગ નો મિનિંગ નહીં, કે સ્પેલિંગ નો એ સ્પેલિંગ કેવી રીતે એ પણ ખબર નહીં. તો શું કરશો? ડિક્શનરી રાખો, ધ ગન વગર બુલેટ નકામે, બુલેટ વગર ગન નકામે, રાઈટ? સો આ બધું છે આપણે, બુલેટ્સ છે, એ પ્રોપર ફ્રેમમાં નાખવાનું, ગન્સ, ગન્સમાં, તો આપણે શૂટ કરી શકીએ, રાઈટ? ઇટ મીન્સ તમારે પાસે ડિક્શનરી હોવી જોઈએ વર્ડ ને ફાઇન્ડ કરવા માટે, સિનોનિમ, એન્ટોનિમ, એક્ઝેક્ટ મિનિંગ માટે, નહીં તો તમને ઇંગ્લિશ ઇમ્પ્રુવ નહીં થાય. જો તમારી પાસે ડિક્શનરી નહીં હોય ને, ભલે તમે કોર્સ ને બધું યાદ કરી લો, તો પણ તમારે ઇંગ્લિશ ક્યાંક ને ક્યાંક ખૂટશે, કે તમને વર્ડ ના મિનિંગ યાદ નહીં આવે, ત્યારે શું કરશો? સેન્ટેન્સ કેવી રીતે બનાવશો? કાં તો એક જ વર્ડ નો તમને એક જ મિનિંગ ખબર હોય, પણ ઇંગ્લિશમાં એક જ વર્ડ ના ઘણા બધા મિનિંગ હોય, તો શું કરશો? અટવાઈ જશો, રાઈટ? સો ડિક્શનરી યુઝ કરો, ડિક્શનરી લઈ લો, એમેઝોનમાં પણ મળશે, ફ્લિપકાર્ટમાં પણ મળશે, ને લોકલ સ્ટેશનરીમાં પણ મળી જશે. ઓકે, ચાલો આપણે નેક્સ્ટ જોઈએ. એબસ્ટ્રેક્ટ નાઉન, એબસ્ટ્રેક્ટ થઈ ગયું. આ એબસ્ટ્રેક્ટ નાઉન ના બધા કોમન સિમ્બોલ્સ, નાઉન. એબસ્ટ્રેક્ટ નાઉન બધા સિમ્બોલ્સ છે, લવ, બ્રેવરી, હેપીનેસ, ફ્રેન્ડશિપ, ટેલેન્ટ, એક્સાઇટમેન્ટ, ચાઇલ્ડ. ફ્રેન્ડશિપ રહેતા. કોમન નાઉન, કોમન નાઉન વાંચો અંજલિ, કોમન નાઉન ડેફિનેશન. નોન સ્પેસિફિક પર્સન, પ્લેસ ઓર થિંગ્સ, ફોર એક્ઝામ્પલ ડોગ, ગર્લ, કન્ટ્રી એન્ડ એક્સેટ્રા. એટસેટ્રા, ઇટ ઇઝ મે ફુલ ફોર્મ લખ્યું છે એટસેટ્રા, રાઈટ? જેવા કોઈનું ફિક્સ નામ નથી, જેમ કે તમે ગર્લ છો, તો ગર્લ શું થઈ ગયું? એ કોમન થઈ ગયું, પણ તમારું નામ છે અંજલિ, એ પ્રોપર થઈ ગયું. સેમ બોય, કોમન નામ આપો ઋષિક, ભૌમિક, એ પ્રોપર. સેમ છે બુક, કોમન નામ આપ્યું તો ઓક્સફર્ડ ડિક્શનરી, એ પ્રોપર. સેમ છે મોબાઈલ ફોન, રાઈટ? મોબાઈલ ફોન કોમન નાઉન, પણ નામ આપ્યું તો ભાઈ આ વિવો, કે વિવો નો છે, કે ભાઈ સેમસંગ નો છે, કે પેલો ઓકો પોકો નો છે, તો એ થઈ ગયો પોકો, એ થઈ ગયો પ્રોપર નાઉન, રાઈટ? સો સી ધ એક્ઝામ્પલ, વાંચો જલ્દી. પીપલ, મધર, ફાધર, બેબી, ચિલ્ડ, ચિલ્ડ નહીં, ચાઇલ્ડ, ચાઇલ્ડ, ચિલ્ડ એટલે ઠંડુ, ટોડલ, ટોડિન, ટોડલર, ટોડલર, ટીનેજર્સ, ગ્રેન્ડમધર્સ, સ્ટુડન્ટ્સ, ટીચર, મિનિસ્ટર, બિઝનેસ પર્સન, સેલ્સ ક્લર્ક, સેલ્સ ક્લર્ક, વુમન, મેન. હા, તો આ બધાના જો કોઈના પણ પર્સનલ નામ છે? ના ના, તો આ થઈ ગયા કોમન. ચલો બોમે નેક્સ્ટ પડો. એનિમલ્સ, લાયન, ટાઈગર, બિયર, ડોગ, કેટ, એલિગેટર, ક્રિકેટ, બર્ડ, વુલ્ફ. હા, તો દેખો યે સબ કે ભી નામ હૈ લેકિન પર્સનલ નામ નહીં હૈ, ઠીક હૈ? અગર આપ કાંકરિયા ઝૂ મેં જાઓગે તો સારે એનિમલ કો નામ દિયા હોગા, કૃષ્ણા ઓર યે વગેરે સબ નામ દિયે હોગે, નર્મદા ઓર યે સબ. એલિગેટર, એલિગેટર, ઋષિક, એલિગેટર મતલબ ક્યા હોતા હૈ? વોટ સર? What is the meaning of alligator? Alligator means सर मैंने देखा हुआ, याद नहीं आ रहा. हाँ, वो अपने पालते हैं ना, अपने कभी कभी वाटर टैंक में डालते हैं एलिगेटर, नहीं बता? एलिगेटर ने मगर, अपने हाँ क्या पाल मगर को पालते हैं. यस नहीं पाल, यस, नहीं पाल, पालते नहीं देखता. ओके, मगर, क्रोकोडाइल, crocodile, crocodile, crocodile is different, crocodile. alligator is different, but yes, you can say magar, apna magar bach. Okay, dono ka structure body ka alag alag hota. Chalo, things, Rishik padho, sir, things. Wo dikhte hi hai, ek jaisa hi hai, lekin muh ka shape thoda different hota hai, muh ka aur body ka shape, saipan says. Chalo, Rishik. Things, table, trunk, book, pencil, iPad, computer, coat, boots.
It is not trunk, it is truck. Truck. Right? So those does they, those do not have proper nouns. It is called common. Anjali Macho. Place, city, state, country, continent, coffee, continent, shop, continent, continent, coffee, shop, restaurant, park, zoo. Those are the places name. Okay, place નું નામ જ નથી. જેમ કે સિટી, તો સિટી કઈ? અમદાવાદ. તો અમદાવાદ એ પ્રોપર થઈ ગયું, પણ આ છે કોમન. રાઈટ, સ્ટેટ, કન્ટ્રી, કોન્ટિનેન્ટ એ બધા થઈ ગયા કોમન. પછી આઈડિયા, એનવી. તો દે ભૌમિક, એનવી એટલે એનવી ભૌમિક. અંજલિ, એનવી એટલે સોરી દરેક. નહીં રસિકભાઈ, એનવી નહીં. હા, તુજે નહીં પતા, મુજે પતા હૈ. એન્વી એટલે ઈર્ષા કરવી, જેલસ થવું. ઓકે, જેલસ થવું કોઈના પર, ઈર્ષા. યસ, ઇટ ઇઝ કોલ એન્વી. દેખો યહાં પર હે ને, મેને એક હી ટોપિક કે બહોત સારે એક્ઝામ્પલ લિખે. એક્ઝામ્પલ લિખને કા યહી રીઝન હૈ કે આપ લોગ મેક્સિમમ અપની વોકેબ્યુલરી બઢાઓ, ઇન્ક્રીઝ કરો, ઓગમેન્ટ કરો. રાઈટ, नहीं तो मैं यहाँ पे एक दो एग्जाम्पल लेके छोड़ देता. ठीक है, आप आगे भी देखो, एब्स्ट्रैक्ट नाउन के कितने सारे एग्जाम्पल लिखे हैं. यहाँ पर भी कम से कम 34 है, फिर यहाँ पर भी मटेरियल नाउन के कितने सारे एग्जाम्पल है, 20 है. राइट, अगर मैं चाहता तो दो दो एग्जाम्पल लिख के छोड़ देता कि मटेरियल नाउन, एब्स्ट्रैक्ट नाउन, लेकिन नहीं किया. इट मीन्स ये टॉपिक आपका वोकेबुलरी भी बढ़ाएगा और सेंटेंस फॉर्मेशन भी अच्छा करेगा. चलो नेक्स्ट है कलेक्टिव नाउन. सर, सर बोलो. वोकेबुलरी कैसे फुल पे? वोकेबुलरी कैसे इंप्रूव करते? वेरी गुड इंप्रूव क्वेश्चन. है, इंप्रूव क्या करें अपन वोकेबुलरी? आप कहते बन कैसे, क्या उसका टेक्निक होता है, कोई भी वर्ड को याद करने का टेक्निक होता है, और कुछ रूल्स होते हैं वो अपने को फॉलो करने पड़े. जैसे कि एक हो गया, क्या पढ़े? पढ़ो कुछ भी. आप अपनी स्कूल की बुक भी पढ़ोगे ना, तो उसमें से भी बहुत सारे नए वर्ड्स मिलेंगे. ठीक है, जैसे कि एक वर्ड है ऑगमेंट. क्या वर्ड है ऑगमेंट. ऑगमेंट? मतलब इंक्रीज करना, हाँ वधारो करवो. तो फर्स्ट ऑफ ऑल आपको यस. उसको सिनोनिम और इसका एग्जैक्ट मीनिंग पता होना चाहिए. ओके, अब आपको ऑगमेंट पता चल गया. ऑगमेंट, यस, ऑगमेंट मतलब इंक्रीज करना, हाँ, बढ़ाना. तो उसको रिपीट करना है, बोलना है, मन में नहीं बोलना है. ऑगमेंट मतलब वधारो, ऑगमेंट, ऑगमेंट ऑगमेंट इंक्रीज यस. करो. राइट, फिर उसको सेंटेंस में डालो कि आई वॉन्ट टू ऑगमेंट माई वॉकेबलरी. ओके, फिर पापा वॉन्ट्स टू ऑगमेंट सैलरी, हिज सैलरी. ऐसे एक ही वर्ड को अलग अलग टॉपिक में ऐड करो. वर्ड एक ही रहेगा लेकिन सिचुएशन अलग अलग रहेगी, तो वैसे ही आपके स्पेलिंग बिल्ड होगा. लेकिन एक ही वर्ड को सब जगह यूज करो, घर में, बाहर, सोसाइटी में, स्कूल में, फ्रेंड में, अपने पर्सनल, तो ही वोकेबुलरी बिल्ड होगी. लेकिन मगअप करोगे, गोखण पट्टी कर सो तो नहीं आवड़े, दैट इज फॉर श्योर. सो विच एवर वर्ड इज न्यू टू यू, मगअप, लर्न, अंडरस्टैंड एंड यूज दैट वर्ड इन डिफरेंट कॉन्टेक्स्ट. स्टोरी बनाओ, घर में यूज करो, कि आपका भाई है, कुछ बिल्डिंग बना रहा है, वो छोटे छोटे क्यूब्स है. सो इट इज, ही इज सर ऑगमेंटिंग बिल्डिंग, बिल्डिंग को बढ़ा रहा है, इंक्रीज कर रहा है. राइट, घर में कुछ बुक्स ज्यादा हो गए, सो वी आर ऑगमेंटिंग बुक्स. सो देखो मैंने ऑगमेंट कितनी बार वर्ड यूज किया, तो आप तीनों को याद रह गया होगा. सो अभी आप भी यस. यूज करो, सो आपको स्पेलिंग बढ़ेगा. ये ऑगमेंट आपके लिए नया था लेकिन आपके लिए अभी फेमिलियर हो गया. सेम थिंग, लेकिन बोलना है, वर्ड्स को बोलना है, मन में बोलना नहीं, है. नहीं बोलो तो ही वर्ड्स याद रहेंगे. और एक डायरी मेंटेन कर, उसमें एटलीस्ट टू नए वर्ड सीखो डेली. एटलीस्ट टू नए वर्ड, टू नए वर्ड, इट इज नॉट अ बिग डील. अगर दो भी नहीं होते तो एक तो याद रखो. रोज कोई भी एक नया वर्ड सीखो, पूरा दिन उसको वही यूज करो.
दूसरे दिन नया। सो सोचो 30 दिन में 30 वोकेबुलरी एंड 30 मल्टीप्लाइड बाय 12 कितना होगा? 12 12 3 12 3 भाई बारह 36, तारीख 36, तो छत्तीस 360 वर्ड्स आप एक साल में मिनिमम सीखोगे। 360 तो साल में कुछ तो गोल करो, कम से कम एक वर्ड तो सीखो। और आप सोचो आपके पास ऑलरेडी वोकेबलरी है और आप और 360 ऐड करोगे तो डेफिनेटली आपका इंग्लिश लेवल अच्छा हो जाएगा और धीरे धीरे आपका मेमोरी पावर भी बढ़ेगा। मैं तो एक बोल रहा हूँ, फिर महीने के बाद ऑटोमेटिकली आप 2 करोगे 3 करोगे ऑटोमेटिक हो जाएगा। तो 360 के बजाय सर। वो कब 500 1000 टच करेगा आपको भी पता नहीं चलेगा। बट यस, जैसे आप वर्ड यूज कर दो सब जगह यूज करो। ऑगमेंटिंग ट्राफिक, ऑगमेंटिंग पॉल्यूशन, ऑगमेंटिंग वाटर लेवल यूज करो। बेसिक्स बुक में जो है बेसिक वोकेबली ऑफ गुजराती, तो वो भी करेंगे तो चलेगा? वो करेंगे चलेगा नहीं, करना ही है उसका। ऑलरेडी गुजराती मीनिंग दिया है, गुजराती मीनिंग ऑलरेडी आप लोग, तो तुमने खाली स्पेलिंग जो है ना एक मगअप करवा। ओके, अने प्लस तुम्हारी पर टेस्ट पण लेस, बच्चे गमे तारे एक सरप्राइज टेस्ट ले लेस ए वोकैबुलरी। चलो नेक्स्ट जो लिए, सुश अंजलि पहले वाचो। कोलेक्टिविटी नून नाउन नाउन नॉट नून। जो कलेक्टिव नाउन એટલે શું થાય કે તમે એક કરતા વધારે વસ્તુ ભેગી કરો, રાઈટ? એક કરતા વધારે વસ્તુ ભેગી કરો અને ભેગી કરેલી વસ્તુને એક નામ આપો। જેમ કે ઘણી બધી બુક્સ છે તો બુક્સને ભેગી કરો, ઘણી બધી બુક્સ થઈ ગઈ, 4 5 બુક્સ થઈ ગઈ તો એને કહેવાય બંચ। શું કહેવાય? બંચ। બંચ, ઘણી બધી સેટ, કી હોય, ઘણી બધી ચાવી હોય, જેમ કે આ ઘણી બધી કીઝ છે બધી ભેગી કરી, ઓકે, તો આને કહેવાય પણ બંચ, રાઈટ? ઘણા બધા કાર્ડ્સ હોય, જો આપણે એક્ઝામ્પલ જોઈએ, અંજલિ વાંચો પહેલો એક્ઝામ્પલ। હીપ ઓફ રૂબીઝ, રબીશ, રબીશ, રબીશ એટલે કચરો, હીપ એટલે ઢગલો, સો કચરાનો ઢગલો, રાઈટ? ઘણો બધો કચરો પડ્યો હોય એક જગ્યાએ તો એને હીપ કહેવાય, તો એ થઈ જશે આપણું કલેક્ટિવ નામ। ઓકે ખીડકી ચલો ભૌમિક નેક્સ્ટ પડો। ઓફ બ્રશ, હેડગી, હેડગી ભૌમિક પડો, ઋષિક પડો બેટા સેકન્ડ વાલા। હેજ ઓફ બુશીશ, હેજ હા બેટા, સર, નોટ હેડ ઇઝ હેડગી, કરેક્ટ, હેજ, યસ રાઈટ? હેજ ઓફ બુશીશ। દેખો આપો પ્રોનાઉન્સન્સ કેસા હે, તો આપકો આપને કભી યે વર્ડ સુનાઈ નહીં ઇસલે પ્રોનાઉન્સ એસા હે, રાઈટ? સો આપ યે વર્ડ કો ડિક્શનરી મે ફાઇન્ડ આઉટ કરો, મીનિંગ ઢૂંઢો। ઓર મેને એપ્લિકેશન ભી એક ગૂગલ મે શેર કિયા થા, ઇંગ્લિશ ટુ ગુજરાતી ડિક્શનરી, વો મોબાઈલ મે ઇન્સ્ટોલ કરો ઓર વો ઓફલાઈન ભી ચલતા હે, તો યે વર્ડ ડાલોગે તો વો યે વર્ડ કો કિસ તરહ પ્રોનાઉન્સ કરતે, કિસ તરહ બોલતે, વો આપ સ્પીકર પે લગાઓ ઓર સુનો તો પતા ચલેગા કે વર્ડ કો કેસે ઉચ્ચાર કર ઉચ્ચારણ કરતે, પ્રોનાઉન્સ કરતે, યસ રાઈટ? સો હેજી, હેજ ઓફ બુશીશ, બુશ મતલબ જંગલી પ્લાન્ટ્સ, જંગલી છોડવાઓ જે ગમે ત્યાં ખૂણે ઉગી જાય અને એવી સિરીઝ હોય, લાઈન હોય, તો એને કહેવાય હેજ। ઓકે ચલો, તો ઋષિક થર્ડ પડો। લાઇબ્રેરી ઓફ બુક્સ, ઘણી બધી બુક્સ હોય તો લાઇબ્રેરી કહેવાય। ઓકે યસ, ચલો અંજલિ ફોર્થ। એન આઉટફિટ ઓફ ક્લોથ્સ, હા, ઘણા બધા કપડા હોય તો આઉટફિટ કહેવાય, રાઈટ? ચલો ભૌમિક નેક્સ્ટ। એન ઓર્ચ ઓફ ફ્રૂટ ટ્રીઝ, ઓર્ચર્ડ, શું થાય ઓર્ચર્ડ એટલે? ઓર્ચર્ડ એટલે બહુ વધુ, વધારે, વધારે ગીત છે. ઘણા બધા ફ્રૂટ ના ઝાડ હોય, જેમ કે ફાર્મમાં શું હોય, આપણે ખેતી કરીએ તો અનાજ ઉગે, એવી રીતે અહીંયા ઘણા બધા યસ, ફ્રૂટ ના ઝાડ હોય તો એને ઓર્ચર્ડ કહેવાય। શું કહે અંજલિ? ઓર્ચર્ડ, ઓર્ચર્ડ। શું કહે ઋષિક? ભૌમિક? ઓર્ચર્ડ, ઓર્ચર્ડ. ઓર્ચર્ડ। ચલો ફિફ્થ નંબર હું વાંચો ઋષિક। અ પેક ઓફ કાર્ડ, ઘણા બધા કાર્ડ્સ હોય એને પેક કહેવાય। ઓકે સો સી, અહીંયા તમારે બધા જ
વર્ડ્સ એકવાર જોઈ લેવાના, વાંચી લેવાના, સમજી લેવાના, ડિક્શનરીમાં શોધવાનું, એનો પ્રોનાન્સિએશન ગૂગલમાં કે ડિક્શનરીમાં જોઈ લેવાનું, એપ્લિકેશનમાં કેને શું વંચાય, રાઈટ, શું બોલાય. અહીંયા ઘણા બધા છે, પેક, પેર, ક્યુઅર, રેન્જ એ જોઈ લેજો, રાઈટ. અહીંયા પાછળ ઘણા બધા ફોટોઝ આપ્યા છે, જેમ કે જો ઘણા બધા ડોક્ટર્સ હોય તેને ડોક્ટ્રિન કહેવાય, ઘણા બધા બટલર્સ હોય તેને ડોટ કહેવાય, પછી ઘણા બધા સ્ટુડન્ટ્સ હોય એકેડેમિક તેને ફેકલ્ટીઝ કહેવાય, એટલે સોરી એકેડેમિક એટલે ટીચર્સ ભણાવતા હોય, ઘણા બધા ટુરિસ્ટ હોય તો ફ્લોક કહેવાય, ઘણા બધા પ્લમ્બર્સ હોય તો ફ્લડ કહેવાય, રાઈટ, ઘણા બધા રોબર્સ હોય તો ગેંગ કહેવાય, એવી રીતે ઘણા બધા કિંગ્સ હોય તો ડાયનેસ્ટી કહેવાય. ઓકે, સો ઘણા બધા વર્ડ આપ્યા છે, તમે લોકો જોઈ લેજો. ચલો લાસ્ટ જોઈ લઈએ, પ્રોપર નાઉન. ચલો અંજલિ વાંચો ડેફિનેશન. What is the name of a particular person, place, or thing, and that usually begins with a capital letter? ઓકે, સો કોઈનું પણ મેઇન મુખ્ય નામ હોય, ભલે વ્યક્તિ હોય, વસ્તુ હોય કે કોઈ જગ્યા હોય, રાઈટ. ચલો એક્ઝામ્પલ વાંચો અંજલિ. હ્યુમન નાઉન જ્હોન કેરી ટોડ જેનિકા મેલિશા એક્સેટ્રા. સો જ્હોન કેરી ટોડ જેનિકા મેલિસા, જેમ કે અંજલિ, ભૌમિક, ઋષિક, કૃણાલ સર, આ બધા પ્રોપર નામ છે, રાઈટ. નેક્સ્ટ વાંચો ભૌમિક. ઇન્સ્ટ્રુમેન્ટ ઇસ્ટેબ્લિશમેન્ટ એસ્ટેબ્લિશમેન્ટ ઇન્સ્ટ્રક્શન ઇન્સ્ટ્રક્શન એસ્ટેબ્લિશમેન્ટ એથોરિટી યુનિવર્સિટી નાઉન્સ સેન્ટ ઓકે જોન હાઈ સ્કૂલ હેલ્થ એસોસિએશન બ્રિટિશ લેંગ્વેજ ઇન્સ્ટિટ્યૂટ ઓક્સફોર્ડ યુનિવર્સિટી ન્યુવર્ક ન્યુયોર્ક ગોવર્શિપ એક્સેટ્રા. ઓકે, સો યુનિવર્સિટી જે સેન્ટ જોન હાઈ સ્કૂલ કે હેલ્થ એસોસિએશન, રાઈટ, એ બધાને શું કહેવાય? યસ, આપણે પ્રોપર નામ, કેમ કે મેઇન નામ પ્રોપર આપેલ છે, બરાબર. યસ, સો નેક્સ્ટ શું છે? નેશનલ ઋષિકભાઈ, હેલો ક્યાં કહેવાય? હેલો, વાંચો. નેશન, ટ્રાઇબ, રિલિજન, સેક્ટ, નાઉન. ઓકે, બ્રિટિશ, જર્મન, ગ્રીક, અમેરિકન, ઇન્ડિયન, રશિયન, જુઈશ, ક્રિશ્ચિયન, જુઈશ, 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 ક્રિશ્ચિયન, જુડાઇઝમ, જુડેશિયમ, ક્રિશ્ચિયનિટી, ક્રિશ્ચિયન, એક્સેટ્રા. તે બધા શું છે? પ્રોપર નામ છે. પછી ફોર્થ નંબર વાંચો અંજલિ. લેંગ્વેજ, લેંગ્વેજ, ઇંગ્લિશ, ટિબેટિયન, પર્શિયન, ઇંગ્લિશ, ફ્રેન્ચ, હંગેરિયન, હંગેરિયન, ફિનિશ, ટ્રાઇબેટન, ટિબેટન, ટિબેટિયન. ઓકે, સો અહીંયા શું છે? લેંગ્વેજ નેશન છે બધા, રાઈટ, લેંગ્વેજ છે, પર્શિયન જેમ હિન્દી, ગુજરાતી, એ બધા છે, રાઈટ. પછી ભૌમિક વાંચો નેક્સ્ટ. ટીટી ડિસ્ટ્રિક્ટ, ડિસ્ટ્રિક્ટ, નેબરહુડ, સ્ટ્રીટ, બોલ, લેવ, સ્ટ્રીટ નાઉન્સ, લંડન, પેરિસ, સિયોલ, કેલિફોર્નિયા, એક્સેટ્રા. કેલિફોર્નિયા, કેલિફોર્નિયા, કેલિફોર્નિયા એ અમેરિકા ની સ્ટેટ, બરાબર. એક સિટી, જેમ કે આપણે અમદાવાદ સિટી છે, સિટી હોય તો કોમન નામ, પણ અમદાવાદ નામ આપી દીધું એટલે એ થઈ ગયું પ્રોપર, પ્રોપર નામ. તો જે નીચે એક્ઝામ્પલ આપ્યા છે, જોન, કેથરીન, ઇન્ડિયન, ઇન્ડિયા ડે, મધર્સ ડે, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, જાન્યુઆરી, બધા શું થયા? પ્રોપર નામ, ફિક્સ નામ. યસ, ઓકે. ચલો હવે તમારું હોમવર્ક શું છે? તમે બધું જ વાંચી લો, કાલે ફરીથી એકવાર રિવાઇઝ કરી, થોડો ટેસ્ટ લઈ લઈશ. ઓકે, પછી હું તમને બીજું પણ હોય જો હોમવર્ક. અહીંયા નહીં કરે, અહીંયા કલ કરે. ઓકે ઓકે, તો આપ રિવાઇઝ કર લેના,
एक्सरसाइज में कल दूंगा। ऑलराइट, चलो कोई क्वेश्चन आज के टॉपिक में? नो सर, नो सर। राइट, जरा कोई क्वेश्चन तो पूछ सकते। नो सर। अब कहीं नहीं, पछी मड़े कल हुआ। बाय बाय, गुड नाइट। ओके, बाय बाय, गुड नाइट सर।